આજે આપણે બનાવીશું દિવાળીમાં બનતા ઘૂઘરા. ઘૂઘરા માટે આપણને જોઈશે 1 કપ સોજી, 1 કપ ઘી, 1 કપ સુગર પાવડર, થોડા પિસ્તા, કાજુ, બદામની કતરણ, કિસમિસ, ચારોળી, ઇલાયચી પાવડર, ખસખસ, મેદાનો લોટ 2 કપ, પાણી જરૂર મુજબ. આપણે સૌપ્રથમ એક કઢાઈમાં થોડું ઘી લઈશું. અત્યારે 2 ટેબલ સ્પૂન જેટલું લઈશું. ઘી મેલ્ટ થાય પછી આપણે સોજી નાખીશું. થોડું ઘી મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે સોજી નાખીશું. સોજીને લાઇટ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકીશું. હવે આપણે કાજુ, બદામ અને પિસ્તાની કતરણ નાખીશું. કિસમિસ અને ચારોળી નાખીશું. ઇલાયચી પાવડર નાખીશું અને ખસખસ નાખીશું. હવે બધું આપણે મિક્સ કરી લઈશું. આ મિક્સરને આપણે ઠંડુ કરવા મૂકીશું. ઠંડુ થાય ત્યાર પછી આપણે સુગર નાખીશું. ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈશું. હવે આપણે ઘૂઘરા માટે પૂરીનો લોટ બાંધીશું. 2 કપ મેંદો લઈશું. 2 ટેબલ સ્પૂન ઘી લઈશું. મિક્સ કરી લઈશું. આવી રીતનું મોવણ હોવું જોઈએ. જો મોવણ સારું વધારે હોય આવી રીતનું તો ખસ્તા થશે ઘૂઘરા. હવે થોડું થોડું પાણી લઈ અને લોટ બાંધીશું. બહુ ઢીલો નહીં અને બહુ કઠણ નહીં તેવો લોટ બાંધવાનો છે. આટલો લોટ બાંધવામાં આપણે 1 કપથી થોડું ઓછું પાણી લીધું છે. આપણો લોટ હવે બંધાઈ ગયો છે. હવે થોડો લોટ લઈ અને નાના નાના સેલાણિયા બનાવીશું. આવી રીતનું સેલાણીઓ બનાવીશું અને નાઈફની મદદથી આપણે કાપી લઈશું. આવી રીતે નાના નાના લુવા કાપી લઈશું. હવે બીજા લોટનું પણ સેલાણીઓ બનાવી દઈશું.
આ મિક્સચર ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેમાં સુગર પાવડર નાખીશું. મિક્સ કરી લઈશું. એકદમ ઠંડુ થાય ત્યારે જે સુગર પાવડર નાખવાનું, નહીં તો પાણી છૂટશે. થોડી વાર ઠરવા દઈ પછી આપણે ઘૂઘરા ભરીશું. એક લુઓ લઈશું અને નાની નાની પૂરી વણીશું. આવી રીતે નાની પૂરી વણી સાઈડ પર મૂકીશું. એવી રીતે બીજી પૂરી વણીશું. આવી રીતે પૂરી વણવાની છે. હવે આપણે પૂરણ ભરીશું. થોડું પૂરણ લઈ આ રીતનું પૂરીમાં મૂકવાનું છે. બરાબર આવી રીતે કરી પછી આમ એક બીજા છેડા ભેગા કરી આમ દબાવી દેવાના છે. આ રીતે આપણે ઘૂઘરો તૈયાર કરવાનો છે. એની ઉપર આપણે ડિઝાઇન પાડીશું. આ રીતે આમ અંગૂઠાની મદદથી આમ દબાવવાનું છે. આમ દબાવવાનું છે. આ રીતે ડિઝાઇન પાડવાની છે. ડિઝાઇન આવડે તો આ ઘૂઘરા ભરવાનું મશીન મળે છે, તેનાથી પણ કરી શકાય. અને વધારાનું છેલ્લું છે આમ દબાવી દેવાનું. આપણો ઘૂઘરો તૈયાર થઈ ગયો. બે પળ આમ ભેગા કરી દેવાના. આવી રીતે દબાવી દેવાનું. આમ ડિઝાઇન પાડવાની દબાવીને. આવી જ રીતે આપણે બધા જ ઘૂઘરા ભરી લઈશું. આપણું તેલ હવે ગરમ થઈ ગયું છે એટલે આપણે ઘૂઘરા હવે તળી લઈશું. ધીરા તાપે તળવાના છે, બ્રાઉન કલરના. એક સાથે વધારે નહીં મૂકી દેવાના, નહીં તો તૂટી જવાનો સંભવ રહે છે. આવી રીતે લાઇટ બ્રાઉન તળવાના છે. હવે આપણે કાઢી લઈશું. જો આપણા ઘૂઘરા આવી રીતે થવા જોઈએ. ઘૂઘરા બનીને તૈયાર છે. જો તમને આ રેસીપી ગમી હોય તો જરૂરથી ટ્રાય કરજો. મારા વિડીયોને લાઈક, કોમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય સ્વામિનારાયણ.